થરાદ માર્કેટ યાર્ડ ખાતે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ખેડૂત માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો। મુખ્યમંત્રી કિસાન સહાય યોજના તેમના ખેતીવાડી ખાતાની નવીન યોજનાઓ બાબતે ખેડૂતોને માહિતગાર કરવા કાર્યક્રમ યોજાયો। થરાદ અને વાવના સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરેલ મંત્રી દિલીપભાઈ ઠાકોર, સંસદ પરબતભાઈ ડીડીઓ, નાયબ કલેક્ટર વગેરે ઉપસ્થિત રહ્યા હતા। સોશિયલ ડિસ્ટન્સ સાથે માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોનો કાર્યક્રમ યોજાયો। રિપોર્ટર નારાયણ ચૌધરી, થરાદ। આજે ખેતીવાડી ખાતાના હાથમાં પ્રોજેક્ટ અંતર્ગત થરાદ મુકામે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો। આ કાર્યક્રમનો આશય ખેડૂતોને પોતાની યોજનાઓથી વાકેફ કરવા, ખેડૂતોને એનો લાભ કેવી રીતે ઝડપી અને સરળતાથી મળી શકે તેના માટે માહિતગાર કરવા, અને રાજ્ય સરકાર ખેડૂતો માટે કેવા પ્રકારના, કઈ રીતના, કેવી રીતે લાભ લઈ શકાય એની માહિતી આપવા માટેનો પહેલાં તો આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે પાક વીમો ખેડૂતો માટે એક મહત્ત્વનું પાત્ર, પરંતુ આ સાલે જ્યારે પાક વીમો જ્યારે પ્રીમિયમ ભરવાનું આવ્યું અને જે પ્રીમિયમ ભરવાનું હતું એનાથી ખેડૂતને કે સરકારને કોઈ ફાયદો નથી। એક ટૂંકમાં દાખલો આપો કે મગફળીનું 1 લાખનું પ્રીમિયમ લેવાનું થાય તો 1,70,000 પ્રીમિયમ ભરવાનું, તો વીમો લેવાનો તો 1,70,000 રૂપિયા પ્રીમિયમ પેટે ભરવાનું છે, અને આટલું પ્રીમિયમ ભરીએ તો કદાપી ખેડૂતને કોઈ ફાયદો થવાનો નથી। એટલા માટે આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રીએ નિર્ણય લીધો કે આપણે કોઈ વીમા કંપનીને પ્રીમિયમ આપવું નથી। જ્યારે ખરીફ સિઝનની અંદર ખેડૂતને ક્યાંક માવઠાથી નુકસાન થાય, ક્યાંક બીજી રીતે નુકસાન થાય, તો આપણે સીધે સીધા ખેડૂતના ખાતાની અંદર રાજ્ય સરકાર 4 હેક્ટરની મર્યાદામાં પૈસા નાખવાનો નિર્ણય અમારી રાજ્ય સરકારે, એટલે ખેડૂતે 1 નવા પૈસાનું પ્રીમિયમ ભરવાનું નહીં રહે, ખેડૂત ઉપર પણ વધારાનો કોઈ બોજ નહીં પડે, અને ખેડૂતને જો નુકસાન થશે તો રાજ્ય સરકાર સીધા નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય કે શ્રીમંત ખેડૂત હોય, પ્રીમિયમની કોઈ ચિંતા કર્યા વગર જે વિસ્તારમાં જેટલું નુકસાન થાય, જે ખેડૂતને નુકસાન થાય એ ખેડૂતોના ખાતામાં ડીબીટીથી સીધા પૈસા આપવાનો નિર્ણય લીધો છે, એ માહિતી પણ આજે આ થરાદ અને વાવના ખેડૂતોને આપવા માટે કાર્યક્રમ હતો, એ માહિતી પણ આપી